સુપરબેટલ લીધી હતી મિત્રો આજે આપણે સંસ્કૃત વિષયનો ધોરણ 6 ની અંદર સુભાષિત જે સાતમા પાઠ છે તેની અંદર બે શ્લોકોનો આપણે અભ્યાસ કર્યો તો બાકીના શ્લોકોનો અભ્યાસ બાકી હતો તો પહેલા બે શ્લોકો અનુ પુનરાવર્તન કરી લઈએ અને આગળ જોઈશું હસ્તસ્ય ભૂષણમ દાનમ સ્ત્રોત સત્યમ કરતસ્ય ભૂષણમ સ્ત્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ ઉસને કી પ્રયોજન આત્મ ધરણું દાન માટે છે સાચું બોલવું એક કણનું ધરણું છે અને જે શાસ્ત્ર સાપો તે કણનું ધરણું છે તો બીજા ભૂષણ શું તે કહે કાકવ કૃષ્ણવ પિક કૃષ્ણવ કો ભેદ પિક કાકય વસંત સમય પ્રાપ્તિ કાકવ કાકવ પિક પિક કાળો કાળો છે કોયલ કાળી છે અને તો કાગડા અને કોયલ શું તફાવત છે વસંત ઋતુ આવતા કાગડી કાળો અને કોયલી કોયલ તો વિદ્યાર્થી મિત્રો આગળ શું અમે જોઈ લઈએ યથા ચિત્તમ તથા વાચો યથા વાચસ્તા ક્રિયા ચિત્તે વાણ્ય ક્રિયાયમ ચ સાધનમ એકમુક્તા તો વિદ્યાર્થી મિત્રો ફેર આપણે સંદર્ભ જોઈ લઈએ કેવી રીતે ચાલવું કેવી રીતે કઈ રીતે આદર્શ કરવો
એનું જ્ઞાન આપણી પાસે હોય છે, છતાં આપણે અનાદર કરતા હોય છે. જેની અંદર આપણે વિશિષ્ટ માહિતી સમજવું જોઈએ કે ખરેખર સજ્જન પુરુષો, જે સત્પુરુષો છે, જ્ઞાની પુરુષો છે, તે નમ્રતાથી આપણને વર્તન કરે છે, છતાં પણ આપણે તેમની નમ્રતા વર્તન કરતા નથી, તેમને માન આપતા નથી, તેને અપમાન કરતા આપણે જોઈએ છીએ. જે જ્ઞાની પુરુષ છે, જ્ઞાની માણસ છે, સજ્જન વ્યક્તિ છે, એ ક્યારેય આપણા તરફ અજ્ઞાનતા વર્તન નહીં કરે. એટલે કે જો આપણે વિચાર સારો હોય, વાણી સારી હોય અને ક્રિયા સારી હોય તો આપણે સજ્જન એટલે કે સારા વ્યક્તિ તરીકે કહેવાય. પણ આપણે વિચાર સારા હોય, આપણું વાણી સારી ના હોય, આપણી ક્રિયા સારી ના હોય તો આપણે અલગ જ કહેવાય. મિત્રો, આપણે આપણી રીતે સજ્જન તરીકે સારા નામના મેળવવા માટે મનમાં વિચાર સારો હોવો જોઈએ, વાણી સારી હોવી જોઈએ અને સાથે સાથે એ પણ સારી હોવી જોઈએ. જો કે આપણે અંદર વાણી સારી હોય, ક્રિયા સારી હોય અને મન સારું હોય તો આપણે સત્પુરુષ એ સજ્જન વ્યક્તિ સમાન આપણે પણ બની શકીએ, જેમને આપણે મન સન્માન પણ આપવું જોઈએ અને આદર સત્કાર કરવો જોઈએ. તેથી આપણે આ શ્લોક આગળ જોઈએ. સર્વ તીર્થમય માતા, સર્વ દેવમય પિતા, માતારામ પિતરામ તસ્મા સર્વે પૂજ્યતે. જે માતા અને પિતા વિશે શ્લોક છે, પહેલા આપણે સમજા જોઈ લઈએ. જ્યારે માં
આપણી વેદનાને સમજી શકે છે, પિતા પણ આપણા વેદનાને સમજી શકે છે. પણ ખરેખર આપણો જ્યારે સમય આવે છે તેમને સમજવાનું ત્યારે આપણે ભૂલ કરીએ છીએ, આપણે તેમને સમજતા નથી. તમારે સૂક્તમાં કહ્યું છે, જનની જન્મભૂમિ છે સર્વદર્શી કરે છે, જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતા પણ ચડિયાતી છે, જેની અંદર મહિમા અમારો પાર છે. આપણે જોયું છે કે સંત પાર્વતી દ્વારા જે સર્વ તીર્થમાં કોણ પ્રથમ તીર્થ કરીને આવે દીપીઓ માટે કાર્તિકે અને ગણપતિ, કાર્તિકે પરિભ્રમણ ચાલુ કરે છે દર્શનાર્થ માટે, તીર્થો તીર્થો દર્શન કરવા જાય છે. ગણપતિ વિચાર કરે આપણો વાહન તો સુંદર છે, આપણે ક્યાં જવાનું. શંકર ભગવાનને તારાથી નીકળે છે, તમે બિરાજમાન થવા બેસો. ગણપતિ ભગવાન દેવ પોતે પોતાના મમ્મી પપ્પા એટલે કે ગણપતિ પોતાના પિતા શંકર અને માતા પાર્વતીની ચારે બાજુ પરિભ્રમણ કરી અને બેસી જાય છે, તેમની સેવા કરે છે. કાર્તિકે બધા તીર્થોમાં સ્થળે સ્થળે દર્શન કરવા જાય છે, પૂછે છે અહીંયા ગણપતિ આવ્યા છે, હા તે દર્શન કર્યા હતા. તો કાર્તિકે દર્શન માટે ગયો છે, છતાં ગણપતિ પોતાના પિતા અને માતાની સેવા અને પરિભ્રમણ કરી તેમની સેવા કરે છે, છતાં તે બધા તીર્થો કરતા આગળ જાય છે. તેમાં લખ્યું છે માતર સર્વ તીર્થમાં માતા, બધા તીર્થમાં માતા છે, સર્વ દેવોમાં પિતા, બધા દેવો કરતા પિતા છે. માતર પિતર તસ્મત સર્વ રીતે પૂજ્યતે, માતા અને પિતાને પૂરા પ્રયત્નથી પૂજવે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે શ્રદ્ધા લખાવેલા છે એ બધા શ્રદ્ધા તમારે નોટબુકમાં લખી અને તૈયાર કરવા અને સાથે સાથે આ સંદેશનું લખી લેવું, જેથી કરીને તમને સરળતાથી આવડી જાય.